રેસ્ટોરન્ટ જેવી સુપર સોફ્ટ અને જાળીદાર દૂધ જેવી સફેદ ઇડલી ઘરે બનાવવી હોય ને તો તેના માટે ખીરું બનાવવામાં વસ્તુનું પરફેક્ટ માપ, પલાળવાની અને પીસવાની અનોખી રીત, આથો આપવામાં અને ઇડલી સ્ટીમ કરવામાં લાગતો ચોક્કસ સમય તો જરૂરી છે જ. સાથે જ રેસ્ટોરન્ટમાં ઇડલીના ખીરામાં ઉમેરાતી એક ખાસ સામગ્રી જે રેસ્ટોરન્ટવાળા આપણને ક્યારેય કહેતા જ નથી. તો આજના વિડીયોમાં બતાવેલી આ ખાસ સામગ્રી સાથે બધી નાની નાની ટિપ્સ ફોલો કરી ઇડલી બનાવશો ને તો દર વખતે રેસ્ટોરન્ટ જેવી ઇડલી ઘરમાં બનશે. ઇડલીનું ખીરું બનાવવા માટે સામગ્રીનું પરફેક્ટ માપ ખૂબ જરૂરી છે. તો અહીં માપ પ્રમાણે 3 વાટકી ચોખા લઈશું. સાઉથ ઇન્ડિયામાં ઇડલી બનાવવા માટે બોઇલ્ડ રાઈસ વપરાય છે, જેમાં બેકિંગ સોડા ઉમેરવાની જરૂર નથી રહેતી. પણ આપણે કૃષ્ણ કમોદ, ખીચડિયા, પરિમલ કે પછી કણકી ચોખા કોઈ પણ લઈ શકીએ છીએ. તેની સાથે 1 વાટકી અડદની દાળ લેવાની છે. અને આ બંને વસ્તુ સાથે રેસ્ટોરન્ટમાં વપરાતી એક ખાસ સામગ્રી એટલે કે અડધી વાટકી ચોખાના પૌવા લઈશું, જે રેસ્ટોરન્ટની ઇડલીના ખીરું બનાવવા માટે વપરાય છે, જેથી ઇડલી છે ને તે રૂ જેવી સોફ્ટ અને ઉજળી બને છે. હવે એક પોળા બાઉલમાં 3 વાટકી ચોખા ઉમેરી દેવાના છે. અડદની દાળ પણ ચોખાની સાથે જ ઉમેરવાની છે અને તેની સાથે પૌવા પણ ઉમેરી દઈશું. હવે આ બધી સામગ્રી ડૂબે ને એટલું પાણી ઉમેરી લઈએ અને બધું ઘસી સાફ કરી લેવાનું છે. ડોળું થયેલું પાણી પણ બહાર કાઢી લેવાનું. આ રીતે 2 વખત પાણીથી દાળ ચોખા સાફ કર્યા પછી સાફ કરેલા દાળ ચોખા પૌવા ડૂબે ને એટલું ચોખ્ખું પાણી ઉમેરી દઈએ અને ત્યાર પછી બાઉલને ઢાંકણ ઢાંકી 2 કલાક પલાળવા રાખી દેવાનું છે. અહીં 2 કલાક પછી ઢાંકણ ખોલતા જોઈ શકાય છે કે દાળ ચોખા છે ને તે એકદમ સરસ પલળી જાય અને સાઈઝમાં મોટા થઈ ગયા છે અને પૌવા પલાળતા તો સમય આમ પણ નથી લાગતો. દાળ ચોખા અને પૌવાને પાણીમાંથી નીતારતા જઈ અને મિક્સરના જારમાં ઉમેરી દેવાના છે. બધું મિશ્રણ જારમાં ઉમેરી જઈને એટલે સાથે અડધો કપ ખાટું દહીં અને 1/4 કપ પાણી ઉમેરશું, જેથી આથામાં થોડી ખટાશ પણ આવી જાય અને ઇડલી માટે જોઈએ ને તેવી કન્સિસ્ટન્સીનું ખીરું પણ બને. ઝાડને ઢાંકણ ઢાંકી અને પીસ્યા પછી બનેલા ખીરાને એક મોટી પહોળી તપેલી અથવા તો પોળા વાસણમાં કાઢી લેવાનું, કારણ કે આથો આવવાથી આ ખીરું ફૂલશે, જેથી મોટું વાસણ લેવું ખૂબ જરૂરી છે. ખીરું પીસ્યા પછી જુઓ, અહીં ખીરું છે ને એકદમ લીસું નહીં પણ દાળ ચોખાની સહેજ જ એવી કણી રહે ને તેવું પીસવાનું, જેથી ઇડલી ખાવાથી એકદમ બહાર જેવી સહેજ કણીવાળી અને ફરસી ઇડલી બને. પીસ્યા પછી ખીરાની કન્સિસ્ટન્સી કેવી હોય ને એ પણ સાથે જોઈ લઈએ. એ ચેક કરવા માટે ઉમેરેલા ચમચાની પાછળની સાઈડ ચીપકેલા બેટરને આંગળી વડે સરકાવતા જુઓ, ચમચો વચ્ચેથી એકદમ ક્લીન થઈ જશે અને બંને બાજુ ખીરું ચીપકેલું હોવું જોઈએ. બસ આ કન્સિસ્ટન્સીનું ખીરું સોફ્ટ ઇડલી બનાવવા માટે પરફેક્ટ કહેવાય છે. હવે આ તપેલીને ઢાંકણ ઢાંકી અને અત્યારે ઉનાળો છે ને એટલે 6 કલાક માટે હુંફાળી જગ્યા પર આથો આવવા રાખી દઈશું. જો શિયાળો હોય ને તો 8 થી 10 કલાક માટે આથો આપવાનું. 6 કલાક પછી આથો આવેલ ખીરાનું ઢાંકણ ખોલતા આથો આવવાથી ખીરું ક્વોન્ટિટીમાં ફૂલી અને ડબલ થઈ ગયું છે અને ચમચા વડે ખીરું જોતા અંદર જુઓ, ખીરામાં અંદર આથો આવી એર બબલ્સ થયા છે અને ખીરામાં જેટલા વધારે એર બબલ્સ બનશે ને તેટલી ઇડલી બન્યા પછી જાળીદાર અને સોફ્ટ બનશે. જુઓ, અહીં ચમચા વડે ચલાવતા આ ખીરું એકદમ હળવું અને ફ્લફી પણ લાગવા માંડ્યું છે. પણ હજી પરફેક્ટ ઇડલી માટેનું ખીરું બનાવવા માટે 2 ખાસ જાણવા જેવી બાબત છે ને હું આગળ તમને બતાવીશ. હવે આ ખીરામાં 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરવાનું છે. તેની સાથે અહીં મેં ઈનોનું એક નાનું પાઉચ લીધું છે. ઇડલીના ખીરા બનાવવામાં દાળ ચોખાના આ માપ પ્રમાણે 1 પાઉચમાં જે વજનમાં 5 ગ્રામ ઈનો ફ્રૂટ સોલ્ટ છે અને ટીસ્પૂન પ્રમાણે ગણીએ ને તો 1/4 ટીસ્પૂન ઈનો થાય છે, તે ઉમેરી દેવાનું છે. ઈનો આ બેટરમાં ઉમેર્યા પછી બધું એક સાઈડ ચલાવતા જઈ અને મિક્સ કરી લેવાનું. અહીં ઈનોના બદલે બેકિંગ સોડા ઉમેરવો હોય ને તો પણ અડધી ટીસ્પૂન ઉમેરી શકાય છે. પણ ઘણી વખત ઇડલીના ખીરામાં બેકિંગ સોડા વધારે પડી જાય ને તો ઇડલી પીળાશ પડતી અથવા તો લાલાશ પડતી બને છે, જ્યારે ઈનો ઉમેરવાથી 2 ફાયદા થશે. પહેલું તો એ કે આ ખીરું છે ને તે એકદમ સરસ ફૂલી અને કલરમાં વધારે સફેદ થશે, જેથી બનતી ઇડલી છે ને તે જાળીદાર, પોચી, ફ્લફી અને રેસ્ટોરન્ટમાં બને ને તેવી દૂધ જેવી સફેદ ઉજળી બને છે. અને બીજો ફાયદો એ કે ઇડલી સ્ટીમ થવામાં રેગ્યુલર ઇડલી બનાવવા કરતાં અડધો સમય જ લાગે છે, એટલે કે માત્ર 6 જ મિનિટમાં આ ઇડલી એકદમ પરફેક્ટ સ્ટીમ થઈ જાય છે. અહીં મિક્સ થયા પછી એકદમ ફ્લફી, સોફ્ટ, સ્મૂથ ઇડલીનું ખીરું બની ગયું છે. તો હવે ઇડલીના સ્ટેન્ડના મોલ્ડમાં તેલ ઉમેરી બધા મોલ્ડમાં તેલ લગાવી લેવાનું છે.
અને ત્યાર પછી દરેક મોલ્ડમાં માત્ર 1 ચમચા જેટલું ખીરું ઉમેરવાનું. મોલ્ડમાં ખીરું ભરાઈ જાય ને એટલે બીજી તરફ સ્ટીમરમાં પાણી પણ ઉકળી ગયું છે તો ઢાંકણ ખોલી અને ઇડલીના ખીરાની બંને ડીશ છે ને તે એક પછી એક ગોઠવી દેવાની છે. હવે ઢાંકણ ઢાંકી અને ગેસની મીડિયમ ફ્લેમ પર માત્ર 6 જ મિનિટ ગળી અને ઇડલી સ્ટીમ થવા દેવાની છે. અહીં માત્ર 6 મિનિટ પછી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે અને સુગંધ પણ આવી રહી છે તો સ્ટીમરનું ઢાંકણ ખોલીએ. જુઓ, એકદમ ઉજળી ફૂલેલી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે અને એક વખત ચપ્પુ વડે ચેક પણ કરી લઈએ. જુઓ, અંદર સુધી ઇડલી સ્ટીમ થઈ ગઈ છે એટલે ચપ્પુ ક્લીન બહાર આવ્યું છે. સ્ટીમ થયેલી ઇડલીને હવે સ્ટીમરમાંથી બહાર કાઢી લેવાની છે અને સ્ટેન્ડ પર આ મોલ્ડ ગોઠવી દઈશું અને 3 થી 4 મિનિટ આ પ્લેટ ઠંડી થાય અને અંદરથી વરાળ નીકળી જાય ને ત્યાં સુધી એમ જ રાખી દઈશું. લગભગ 3 મિનિટ ઠંડુ થયા પછી ઇડલી સ્ટેન્ડને ચેક કરતા વરાળ બધી નીકળી ગઈ છે તો ચપ્પુ વડે આ રીતે એક એક મોલ્ડમાંથી ઇડલી અલગ પણ કરી લેવાની છે. બધી ઇડલી મોલ્ડમાંથી અલગ થઈ ગઈ છે. દેખાવમાં તો એકદમ સફેદ ઉજળી ઇડલી તો બની ગઈ છે પણ ઇડલી રેસ્ટોરન્ટ જેવી જાળીદાર અને અંદરથી પોચી બની છે ને તે માટે ઇડલીને પ્રેસ કરતા જુઓ ઉપર નીચેથી જાળીદાર તો દેખાય જ છે, સાથે જ તેના 2 ટુકડા કરતા એકદમ સોફ્ટ અને અંદરથી જાળીવાળી છે અને 2 હાથ વડે પ્રેસ કરતા સ્પંજ જેવી પોચી ઉપર નીચે થાય છે. તો આ પરફેક્ટ માપની સામગ્રી સાથે ખીરું બનાવી આજે જ ઘરે રેસ્ટોરન્ટ જેવી ઇડલી જરૂરથી બનાવજો અને ઘરમાં આ ઇડલી બનાવીને પીરસશો ને તો ક્યારેય કોઈને ખ્યાલ પણ નહીં આવે કે આ ઇડલી રેસ્ટોરન્ટની નહીં પણ ઘરમાં બની છે. ફ્રેન્ડ્સ, ઇડલીનું ખીરું પરફેક્ટ માપ સાથે ઘરે બનાવી તેમાંથી સુપર સોફ્ટ જાળીદાર દૂધ જેવી સફેદ ઇડલી બનાવવાની આ રીત ચોક્કસ ટ્રાય કરજો જ. પછી ક્યારેય તમારી ઇડલી બગડશે જ નહીં અને એ પછી કોમેન્ટ બોક્સમાં લખીને કહેજો કે આ રીત તમને કેવી લાગી. રીત જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો આ વિડીયોને લાઈક કરી અને મેક્સિમમ શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારા ફેસબુક પેજને લાઈક કરી અને ફોલો કરજો જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.